सरकारी कचेरी में उच्च पद पर नियुक्ति तिवारी जी नो एक सुखी परिवार हतो। एक दीकरो आशीष अने एक दीकरी तन्वी। दीकरी एंजीनियर नु भणीने जॉब पर लागी गई थी अने दीकरो पण सीए नो अभ्यास करतो हतो। तिवारी जी ना पत्नी उषाजी एक समझदार महिला हता। तेओ एक प्राइवेट कंपनी में काम करता हता। एमने छोकराओने लगभग बधी आजादी आपी हती के तेओ पोताना जीवनना निर्णय स्वयं लई शके। तन्वी माटे लग्नना मागा आववा लाग्या अने सारू घर मळता ज एना हाथ पीळा करी दीधा। तन्वी सासरियामां घणी खुश हती। थोड़ा समय पछी आशीष ने बीजा शहर पुणेमां जॉब मळी गई। जॉब खूब सरस हती। तिवारीजी ने रिटायरमेंटनो समय थई गयो हतो। तिवारीजी ज्यारे रिटायर थया त्यारे एक मोटी धनराशि एमना बैंक में जमा थई गई। एमने दीकरा आशीष ने कह्यु, बेटा हवे तू पुणे में जॉब करे से तो बेहतर से कि तू एज शहर में मकान खरीदी ले। हूँ तने रुपया आपूसू अने थोड़ाक लोन लई ले। आशीषे कह्यु, पप्पा तमे चिंता ना करो, हूँ थोड़ा वर्ष पछी घर लई लईश। पण मम्मी पप्पा ने सुझाव हतो कि दीकरो भले नानू पण पोतानू घर खरीदी ले। एक वर्षनी अंदर एने पुणे में घर खरीदी लई लीधु। मम्मी पप्पा तन्वी अने एनो पति बधा पुणे आव्या। खूब सुंदर सोसायटी में प्यारू एवं घर हतु। तन्वीए भाई ने कह्यु, भाई हवे तो घर से जॉब पण सारी से तो लग्न विषे शू विचारे से। आशीष कंईक शरमाई गयो। मम्मी आशीष ने आँखों में जाणी जोई लीधु अने बोली, बेटा कोई पसंद होय तो अस्का तो नहीं, अमने केजे, अमने कोई वांधो नथी। आशीषे मम्मी ने कह्यु, ऑफिस में एनी साथे काम करती राधिका एने पसंद छे। मम्मी पप्पाए बीजा दिवसे राधिकाना घरे फोन करी, राधिकाना पप्पा साथे वात करी अने बन्ने परिवार बे दिवस पछी मळ्या। राधिका आशीषनी जोड़ी घणी सुंदर हती। बन्ने परिवारनी सहमतिथी संबंध नक्की थई गयो। अरे 4 महीना पछी लग्ननुं मुहूर्त पण जोड़ावी लीधुं। आशीषना मम्मी पप्पानुं घर नासिकमां हतुं। बन्ने घणा सक्रिय हता, स्वास्थ्य बाबते पण सजाग हता। आशीष पोतानी मम्मी ने कह्युं, मम्मी तमे अने पप्पा हवे नासिक छोड़ी दो अने अहीं आवीने रहो, बधा साथे रहीशुं, खूब सारूं रहेशे। दीकरानी वात सांभळी मम्मीना चेहरा पर स्मित आवी गई अने ते बोली, हाँ बेटा जरूर, पण पहेला तू अने राधिका तमारा नवा जीवननी शुरुआत करो। खूब धामधूमथी एना लग्न थया। बन्नेनुं वैवाहिक जीवन आरंभ थयुं। राधिकाए आशीषने पूछ्यु, शू मम्मी पप्पा हमेशा नासिकमां ज रहेशे, अहीं पुणे नहीं आवे? आशीषे जवाब आप्यो, राधिका कदाच एमने त्यां वधारे गमे, एमना दोस्तो अने संबंधीओ पण त्यां ज छे। आम तो मैं एमने घणीवार कह्युं थी कि अहीं आपणी साथे रहे, पण एमने वात टाळी दीधी। रजाओमां तहेवार समय तेओ एकबीजाने मळता। राधिकाने सासू સસરાનો સ્વભાવ ખૂબ ગમતો, કેમ કે તેઓ વડીલ તરીકે સારી સલાહ અવશ્ય દેતા, પરંતુ ક્યારેય દખલગીરી કરતા નહીં। 3 વર્ષ પછી રાધિકાએ ઘરમાં નાનકડા મહેમાન આવવાની ખુશખબરી આપી। હવે તો મમ્મી પપ્પાની ખુશીનો પાર ન હતો। રાધિકાના પપ્પાએ આશીષના પપ્પાને ફોન કર્યો અને કહ્યું, જી અભિનંદન, દાદાજી બનવાના છો તમે, હવે તો તમારે પુણે આવવું પડશે, રાધિકાને પણ તમારી સાથે ગમે છે, પછી તમે કેમ નથી આવતા? આ વખતે આશીષ, રાધિકા અને તન્વી બધા પાછળ પડી ગયા કે એમણે હવે નાસિક છોડી પુણે આવવું જોઈએ। તિવારીજી અને એમના પત્ની પણ હવે પુણે જવા માટે નક્કી કરી લીધું હતું। નાસિકનું ઘર એમણે વેચી દીધું અને પુણે શિફ્ટ થવાની તૈયારી કરવા લાગ્યા। રાધિકા અને આશીષ ઘણા ખુશ હતા। લગભગ 5 મહિના પછી નાસિકથી એમનો સામાન ટ્રાન્સપોર્ટમાં પુણે આવી ગયો। તિવારીજી અને એમના પત્ની પણ પુણે જવા ટેક્સીમાં નીકળી ગયા, સાથે તન્વી પણ હતી।
आशीष अने राधिका एमनी राह जोता हता। टैक्सी जोता ज तेओ खुशी थी झूमी उठ्या। पासळथी ट्रक आव्यो तो आशीष आश्चर्यथी बोल्यो, अरे आ कोनो सामान छे? मम्मीए कह्युं, बेटा आपणो ज छे। अरे पण बधो सामान तो छे अहींया। पछी आशीष आश्चर्यथी बोल्यो, सर सामान क्यां उतारवानो छे? ट्रकवाळाए पूछ्युं। बस આગળની બિલ્ડિંગમાં ઉતારો, B304 નંબરનું ઘર છે, પપ્પાએ જવાબ આપ્યો। પપ્પા બી નહીં એમાં છે આપણું ઘર, આશીષે કહ્યું। આશીષ મમ્મી પપ્પાએ બી બિલ્ડિંગમાં ઘર ખરીદ્યું છે, તન્વીએ રાજ ખોલ્યો। એનો મતલબ તમે અમારી સાથે નહીં રહો? રાધિકાએ ઉદાસ થઈને પૂછ્યું। બેટા અમે અહીંયા જ છીએ તમારી સાથે જ, બસ એક બિલ્ડિંગ દૂર, મમ્મીએ વહુને ગળે લગાડતા કહ્યું। પપ્પા તમે આવું કેમ કર્યું? શું આપણે લોકો સાથે ના રહી શકીએ? આશીષે કહ્યું, હવે બાકી વાતો ઘરે કરીશું, પહેલાં સામાન મુકાવી દઈએ। પપ્પાએ બધાને કહ્યું। સાંજે બધા સાથે બેઠા। આશીષ મમ્મી પપ્પા આ નિર્ણય ખૂબ સમજી વિચારીને લીધો છે, મને પણ તેમનો નિર્ણય યોગ્ય લાગ્યો। ગઈ વખતે જ્યારે પપ્પા કંઈ કામ છે કહીને પુણે આવ્યા હતા ત્યારે આ જ કામ હતું। એમણે તને અને રાધિકા નહોતું કહ્યું, કારણ કે તેઓને ખબર હતી કે તમે લોકો માનશો નહીં। તન્વીએ ભાઈને સમજાવ્યો, બેટા આટલા વર્ષથી અમે અમારી રીતે જિંદગી જીવીએ છીએ, તમે લોકો પણ તમારી રીતે જીવો છો। બની શકે જો આપણે સાથે રહીએ તો આપણી વચ્ચે કોઈ પરેશાની કે મતભેદ થાય અને નાની નાની વાતોમાં લડાઈ ઝઘડા થાય, આ બધું ના થાય એટલે અમે એક અલગ ઘર ખરીદી લીધું છે, જેથી અમે તમારી સાથે પણ રહીએ, તમારી નજીક રહીએ અને બધા ખુશ રહીએ। રાધિકાની ડિલિવરી સારી રીતે થઈ જશે અને અમારો પોત્ર કે પોત્રી અમારી સામે મોટા થશે, પરંતુ રોજિંદી આપણી આદતો એક સરખી ના હોઈ શકે, એટલે સારું છે કે આપણે અલગ અલગ રહીએ। અમે ઈચ્છીએ છીએ કે તમે આગળનું જીવન તમારી રીતે જીવો, તમારી જિંદગીનો દરેક નિર્ણય તમે તમારી મરજીથી લો, અમે તમારી સાથે છીએ, જ્યારે પણ તમને લાગે કે તમારે મમ્મી પપ્પાની જરૂરત છે તમે બેશક અમને વાત કરી શકો છો। મમ્મીએ દીકરા આશીષને ખૂબ પ્રેમથી સમજાવ્યું। રાધિકાની આંખોમાં આંસુ હતા, રાધિકાની ઈચ્છા હતી એના સાસુ સસરા એમની સાથે રહે, પણ સાસુ સસરાની સમજદારી ભરી વાત સાંભળી એને પણ એમનો આ નિર્ણય યોગ્ય લાગ્યો। ત્યાં તન્વી બોલી પડી, આજે આપણે બધા સાથે છીએ, આટલો મોટો દિવસ છે, હું ફઈ બનવાની છું, હવે બધા લોકો ઇમોશનલ થવાનું બંધ કરો, ચાલો સેલિબ્રેટ કરો। એણે ભાઈના માથે ટપલી મારતા કહ્યું, અરે બહેન ઘરે આવી છે, આજે તો કંઈક સારું જમવાનું ઓર્ડર કર ભાઈ। આશીષે બહેનને ગળે લગાવી અને મમ્મી પપ્પાની આંખોમાં જોઈ જાણે કહેતો હોય કદાચ એમણે જે નિર્ણય લીધો એ સાસુ જ લીધો। રાધિકા સાસુને ગળે વળગી ગઈ। મિત્રો, તમારો આ વિડિયો વિશે શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો, અને મિત્રો જો આ વિડિયો ગમ્યો હોય તો એક લાઇક કરજો અને વધુમાં વધુ લોકો સાથે શેર કરજો, અને આવા જ બીજા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી યુટ્યુબ ચેનલને।